Kajal Patel is calling. Kajal Patel is calling. Kajal Patel is calling. तो दोस्तों तमे जेम जोयुं तेवी ज रीते तमारो गमे तेनो कॉल आवशे तमारा फोन में तो कहेशे के आ फलाणी व्यक्तिनो कॉल आव्यो छे तेमनुं नाम रहीने कहेशे। तो जो तमे पण आवी ट्रिक मजेदार ट्रिक तमारा मोबाइल में अपनावा मांगो छो तो आ विडियो पूरो एंड तक जरूर जुओ। ने दोस्तों गुजारिश छे के तमे अमारी चेनल पर नवा आव्या छो तो जल्दीथी अमारा विडियो ने एक लाइक जरूर करी देजो अने बाजुमां आवेल लाल कलरना बटन उपर क्लिक करी अमारी आ चेनल ने सब्सक्राइब कर दियो जेथी तमने दररोज नवी टिप्स एंड ट्रिक्स नी जानकारी अमे तमने उपलब्ध करावता रहीए। अने बाजुमां आवेल बेल आइकन उपर ऑल नोटिफिकेशन क्लिक करी दियो। नीचे कमेंट करजो आ विडियो तमने केवो लाग्यो केटलो यूजफुल लाग्यो तो कमेंट करवानुं भूलता नहीं। तो चलो हूँ तमने बतावी दऊं के तमे केवी रीते ते एनी सिस्टम करी शको छो। तेना माटे तमारे एक एप्लिकेशन डाउनलॉड करवी पड़शे जेमनी लिंक हूँ तमने नीचे डिस्क्रिप्शन में आपी दईश। तमे तेना उपर क्लिक करीने डायरेक्ट અહીંથી एप्लिकेशन डाउनलॉड करी शको छो। तो आ कंईक तमने आ रीतनुं सौथी पहेला जोवा मळी जशे तो तमे અહીં कन्टिन्यू उपर क्लिक करी शको छो अने અહીંથી अलाउ आपी देवानुं छे कंईक आ रीतनुं। फरीथी कन्टिन्यू उपर क्लिक करी देवानी छे अने नोटिफिकेशन लिस्ट एंड सर्विस यस उपर क्लिक करी आपवानी छे। त्यार पछी दोस्तों અહીં नोटिफिकेशन एक्सेस माटेनुं मांगशे तो અહીં तमारे ते एप्लिकेशन ने અહીં કંઈક આ રીતનો અલાવ આપી દેવાનો છે અને અહીં કંઈક એક્સેપ્ટ આ રીતનું તમને જોવા મળી જશે। તો અહીં એક एक्सेप्ट ઉપર આપણે ક્લિક કરી દઈએ અને બેક નીકળી જવાનું છે। બેક નીકળ્યા પછી અહીં ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે। અહીં ડિસ્પ્લે ઓવર અધર એપ્સ ઉપર ક્લિક કરીને બેક નીકળી જવાનું છે। અહીં તમારે કંઈ નો કરી દેવાનું છે। તો અહીં તમારે સૌપ્રથમ અહીં તમે નીચે જોઈ શકો છો કે કોલર ટ્યુન છે જે તમારે અહીંથી બંધ રાખવી હોય તો રાખી શકો છો। કોલર થીમ આવે છે જે તમારો ફોન આવે છે ત્યારે જે થીમ દેખાય છે તે તમારે દેખાડવી હોય તો તમે રાખી શકો છો અથવા નો ઉપર ક્લિક કરી શકો છો। અહીં કોલર આન્સર છે તો તેને ટિક કરવાનું છે। SMS આન્સર છે તો પણ ટિક કરી દેવાનું છે। અગર ફ્લેશ લાઇટ આલ્ટ છે એટલે કે તમારો ફોન અથવા SMS આવે તો તમારી પાછળની ફ્લેશ લાઇટ ચાલુ બંધ થાય તે કરવું હોય તો તમે અહીંથી યસ કરી શકો છો। SMS આન્સરનો મતલબ કે તમારે ગમે ત્યારે વ્યક્તિ કોઈ પણ SMS આવશે તો પણ અનાઉન્સ કરશે કે ફલાણી વ્યક્તિનો SMS આવ્યો છે। કોલર આન્સરમાં તમારો ગમે તેનો કોલ આવશે तो तेनु नाम लईने तमने અહીંથી બોલાવશે। હવે મેન સેટિંગ વિશે વાત કરીએ તો અહીં કોલર આન્સર ઉપર ક્લિક કરવાની છે તો અહીં એડ આવે છે હું કટ કરું છું। તો અહીં તમારે પહેલા નંબરનું ઓપ્શન છે જે ઓટોમેટિક ઇનેબલ થઈ જશે। ઇનેબલ ન હોય તો તમારે તેને ઇનેબલ કરવાનું છે। અહીં ઇન્ટરનેટ ટાઈમ ડેલી એનાઉન્સ છે તેના ઉપર 2 સેકન્ડ રાખવાનું છે અથવા તમે 3 સેકન્ડ પણ રાખી શકો છો તમારે જેટલું રાખવું એટલું। તો અહીં હું 3 સેકન્ડ લેવા દઉં છું। અહીં એનાઉન્સ રિપીટ ટાઈમ છે એટલે કે કેટલી વાર તમારું તે વ્યક્તિ જે ફોન કરે તેનું નામ રહેશે તો અહીં મેં 4 टाइम राख्યું છે। ત્યાર પછીનું છે ડેલી બીટેન એનાઉન્સમેન્ટ તો એના ઉપર તમે કેટલી સેકન્ડ નામ રહેશે કેટલા કેટલા ગાળાની વચ્ચે તો 4 સેકન્ડ મેં રાખ્યું છે તમે 2 સેકન્ડ પણ રાખી શકો છો। અહીં તમારે આ બંને સેટિંગ ઓન રાખવાના છે। એનાઉન્સનું તો અનાઉન્સ નેમ ઓનલી એટલે કે તમારો જે પણ નંબર સેવ છે તેનું જ નામ બોલે अथवा सेव न होय तेनुं पण बतावे के आ व्यक्ति छे तेनुं नाम नथी पण तेम छतां पण बोले तो तमे आ टिक राखी शको छो। कॉल वेटिंग माटेनुं राखी शको छो। आ बे तमारा डिपेन्ड उपर काम करे छे। हाँ दोस्तों त्यार पछीनुं सेटिंग छे जे छे SMS अनाउंसनुं तो અહીં તમારે તેને લગભગ બાય ડિફોલ્ટ જ રહેવા દેવાનું છે। અહીં કાંઈ પણ સેટિંગ કરવાનું નથી। ત્યાર પછીનું આવે છે અનાઉન્સ સેટિંગમાં तो અહીં તમારે શું કરવાનું છે दोस्तों અહીં तो હું તમને થોડીક જાણકારી જે આપીશ તે પણ ધ્યાનથી જોઈ લ્યો। તો અહીં અનાઉન્સ સેટિંગમાં તમને અહીં સૌથી પહેલા ઇનેબલ અનાઉન્સ વિથ મોડ રિંગ આવી જશે। તમારે રિંગમાં તમારે અહીં જો આ સેટિંગ મહત્વનું છે કે તમે રિંગ રાખી શકો છો વાઇબ્રેટ ને સાયલેન્ટ। वाइब्रेट साइलेंट होय तो पण तमारे ते व्यक्तिनुं नाम बतावशे तो तमे અહીંથી તમારી મરજી મુજબ રાખી શકો છો। હવે દોસ્તો ત્યાર પછીનું છે એનાઉન્સ વોલ્યુમ તો અહીંથી તમે વોલ્યુમ રાખી શકો છો જે તમારે ડિપેન્ડ રહે તેટલું। એનાઉન્સ સ્પીડ તમે નોર્મલ ફાસ્ટ વેરી ફાસ્ટ રાખી શકો છો। હવે દોસ્તો એક વાતનું ધ્યાન રાખો કે તમારા મોબાઈલમાં કઈ ભાષાથી નંબર સેવ કરેલા છે। जी हाँ दोस्तों अगर गुजराती भाषा में नंबर सेव है तो तमे અહીંથી તમારી લેંग्वेज ज्यां स्पीक लेंग्वेज है ते गुजराती राखी सको छो। हिंदी में तमारी भाषा में जे कॉन्टेक्ट नंबर सेव है तो हिंदी राखी सको छो और इंग्लिश में होय तो तमारे इंग्लिश इंडिया राखी देवानी छे। मारा मोबाइल में इंग्लिश इंडिया है तो हूँ इंग्लिश इंडिया राखी दईश। बस आटलू करवानुं छे। अहीं टेस्ट वॉच है तो हूँ तमने बतावी दऊं के केवी रीते वागे छे।
તો કંઈક આ રીતનું બોલશે, રિંગ વાગશે અને આવી રીતે કંઈક બોલશે. તો દોસ્તો આજનો આ ટોપિક બહુ મહત્વનો હતો અને બહુ જાણદાર અને સ્માર્ટ તરીકો હતો. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરજો. આવી જ નવી ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયો જોવા માટે અત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ધન્યવાદ મિત્રો. તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.